મારો સૌથી પહેલો પ્રશ્ન અમિત સાહેબ પાસેથી હશે કે સર જેવી રીતે બીજી બધી તકલીફો હોય ને એ તો આપણને દેવથી જ ખબર પડી જાય છે. આપણે એને જોવાથી જ કહી શકીએ છીએ કે આને આવી તકલીફ છે. પણ બહેરાશના ચાલતા એવું નથી થતું. તો શું તમારા મત હિસાબથી નાનામાં નાની એવી કઈ ઉંમર હોય છે સર જ્યારે આપણે બાળકની તપાસ કરાવી શકીએ અને એની બહેરાશ ચોક્કસપણે જાણી પણ શકશું? જેવી રીતે કે આપણે જાણ્યું કે કોક્લિયર ઇમ્પ્લાન્ટ નાનામાં નાના બચ્ચાના થઈ શકે છે અને એ એમની જિંદગી સરસ રીતે એક નોર્મલ બાળક જેવું જી શકે છે. એવી રીતે આપણા હિયરિંગ સાયન્સમાં ટેસ્ટિંગમાં એટલો સરસ ઇક્વિપમેન્ટ છે જેનાથી કે જન્મ્યા પછી આપણે બાળકને ટેસ્ટ કરી શકીએ કે એ ગર્ભમાં હોય તો સાંભળવાનું ચાલુ કરી દે છે. તો જ્યારે જન્મે તો આપણે એ તો સમજણ પડી ગઈ કે કાનની જો નસ છે એ તૈયાર થઈ જાય છે. પછી મગજ કેવી રીતે તૈયાર થાય છે? અગર નોર્મલ હોય કાન તો એ બધું સાંભળે છે, સમજે છે અને પછી મગજ ધીમે ધીમે વિકસિત થાય. તો આપણે કાનનું તપાસ જન્મ પછી તરત કરી શકીએ છીએ. અને તમને ખબર છે કે ગવર્મેન્ટ ઓફ ગુજરાત, આપણા ગુજરાત સરકાર એવું પગલું લીધું છે કે કોઈ બી બાળક જન્મ થશે એને ઓએઈ, આ જો એક ઓટો એકોસ્ટિક એમિશન નામની ઇક્વિપમેન્ટ છે જેનાથી કે ખાલી 2 મિનિટમાં ખબર પડી જાય કે બાળક સાંભળે છે કે નથી સાંભળતા. તો આપણે કહેતા હોઈએ કે સરકાર તો કશું કરતી નથી, એ તો સાંભળતી નથી, પણ સરકાર સાંભળે છે. જ્યારે સરકારને ખબર છે કે જ્યારે બાળક જન્મે છે અને અગર ત્યારથી આપણે જોઈ શકીએ કે હા એમને સાંભળવાની તકલીફ છે અને ત્યારથી એ બધું ચાલુ કરી દઈએ તો બાળક એક નોર્મલ જિંદગી જી શકે. કેમ એવું કર્યું હોય સરકાર? તમે સમજી શકો. અગર એક બહેરા મૂંગા બાળક હોય અને એ ક્યારેક કોઈ ઇમ્પ્લાન્ટ, કોઈ હિયરિંગ એડ કશું પહેરતા ના હોય તો તમે ઘણા બધા સ્કૂલો જોયા હોય જે કે ડેફ સ્કૂલ છે. અગર તમને એવું કહું કે જો ડેફ સ્કૂલમાં ભણે છે એ આપણા મીન્સ કેવી જિંદગી જી શકે? એન્જિનિયર બની શકે, ડોક્ટર બની શકે, સીએ બની શકે યા કશું એવું બની શકે જેમાંથી કે એ સારી ઇન્કમ કરી શકે છે. પણ તમે કહેશો નહીં, ઘણી બધી લિમિટેશન આવી જાય છે. આપણે બાળકને નોર્મલ કરી દઈએ તો પછી શું થશે? એટલીસ્ટ મિનિમમ હું કહું છું કે અગર મિનિમમ એ સારા લાઈફ બી જીએ તો 1 લાખ રૂપિયા એક વર્ષે ટેક્સ તો ભરી શકે છે. અને 40 વર્ષ સુધી કામ કરે તો આપણા ગવર્મેન્ટને 40 લાખ આપી શકે છે. તો આપણા દેશ વિકાસશીલ છે ને વિકસિત થવા માંગીએ છીએ. તો એ તમારું વહેલા નિર્ણય લેશો જ્યારે આપણે તપાસ કરીને અને એવું ખબર પડે કે બાળક નથી સાંભળતા, પછી ઓડિયોલોજિસ્ટ પાસે જાય છે અને પછી બાકીની પ્રક્રિયા ચાલુ થઈ જાય. તો આજે એવું ટેસ્ટિંગ થઈ શકે જેમાંથી કે બાળક જન્મ્યા પછી તરત સ્ક્રીન થઈને એવું કહી શકાય કે બાળક સાંભળે છે કે નથી સાંભળતું. અરે વાહ, આ તો ખૂબ જ સરસ વસ્તુ કહેવાય કે જન્મના બાદ જ 24 કલાકની અંદર આપણા બાળકની બહેરાશની તપાસ અને ચોક્કસપણે નિર્ણય પણ આવી શકશે. એના કારણથી આપણે બાળકને જેટલી વહેલા નિદાન કરી શકશું એટલું સરળ બની જશે. તો આગળ વધતા મારો બીજો પ્રશ્ન ડોક્ટર ભાવિન પરીખ માટે છે. સર, જેવી રીતે આપણે આખા વેબિનારમાં નાની ઉંમરમાં લીધેલા નિર્ણય વિશે ચર્ચા કરીને તો અહીં ઉપસ્થિત કેટલાય એવા વાલીઓ હશે જેમનું બાળક 3 વર્ષ કે 3 વર્ષથી મોટું હશે. તો એમના મગજમાં તો પ્રશ્ન હવે આવતો હશે કે શું અમે અમારા બાળકની કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવાની ઉંમર ચૂકવી દીધી છે? સર, આ વિશે તમારું શું કહેવું હશે એમને? હા, સાચી ઉંમર, જે બેસ્ટ રિઝલ્ટ માટેની ઉંમર આપણે થોડીક તો ચૂકી ગયા છે, પણ ઇટ ઇઝ બેટર લેટ ધેન નેવર. એટલે કે હજુ બી આપણે કમ્પ્લીટલી એ બસ નથી ચૂક્યા. જે રીતે અમિતભાઈએ કહ્યું કે હવે આપણે મહેનત વધારે કરવી પડશે, આપણે એફર્ટ્સ વધારે આપવા પડશે અને કદાચ થોડુંક એમાં પ્રોબ્લેમ રહી જાય, પણ હજુ બી સાવ લેટ કરવા કરતા વહેલામાં વહેલું એક્શન લો તો એ તમારા બાળક માટે ખૂબ જ ઉપયોગી થઈ જશે. જો આ બાળક 5 થી 6 વર્ષની ઉંમર ક્રોસ થઈ ગયું તો પછી આ આપણા માટે સદંતર લેટ થતું જાય છે. એટલે જો તમારું બાળક 3 થી 6 વર્ષની ઉંમરમાં હોય તો હજુ બી તમારી સાથે આશા છે. થોડી મહેનત વધારે કરવી પડશે, પણ હવે તમે મોડું ના કરતા. એટલે વાલીઓ, ડોક્ટર ભાવિન પરીખના કહેવા મુજબથી
કે તમે સમયનો લાભ લેજો, સમયનો તક રાખજો. હવે જો તમને ખબર પડી છે ને, તો વહેલામાં વહેલું પગલું લેવાનું નિર્ણય લેજો અને તમારા બાળકને શ્રેષ્ઠ જીવન આપવા માટે આગળ વધાવજો. તો સર, આની સાથે જ લાગતો મારો બીજો પ્રશ્ન એવો છે કે કેટલા બાળકો જે નાના હોતા હોય છે, તેમના વાલીઓ કે ઘરના વડીલો ખૂબ જ ગભરાતા હોય છે. તેવું વિચારતા હોય છે આ કોક્લિયર ઇમ્પ્લાન્ટ એક મોટી સર્જરી છે. શું એમના બાળક માટે આ કોક્લિયર ઇમ્પ્લાન્ટની સર્જરી એક ગંભીર સર્જરી છે સર? હા, હું સમજી શકું છું વાલીના દુઃખને. મારા બાળકને બી જ્યારે 6 મહિનાનો હતો ને ફ્રેક્ચર થયું હતું, તો અમારા માટે બી આ જ એક મોટો પ્રશ્ન હતો કે આટલા નાના બાળકને હવે સર્જરી કરીને એનું ફ્રેક્ચર બેસાડવું પડશે. પણ જો સર્જરી ના કરત તો એના ફ્રેક્ચરના લીધે એનો હાથ પરમેનન્ટ વાંકો થઈ જાય. અને આજકાલના પ્રોફેશનલ્સ, ડોક્ટર્સ, ઓડિયોલોજીસ્ટ, થેરાપિસ્ટ એ નાના બાળકોના ટ્રીટમેન્ટ માટે એમના અદ્યતન સારવાર અને અદ્યતન ટ્રેનિંગ થી સજ્જ છે. એમના પાસે અદ્યતન ટેકનોલોજી છે અને આપણે બાળકને શું વસ્તુની જરૂરિયાત છે બધું ચેક કરીને સારામાં સારી રીતે જો ટ્રીટમેન્ટ આપીએ તો આ બાળકને આપણે આ ડેફિશિયન્સી, જે હિયરિંગ લોસ માંથી બહાર કાઢી શકીએ છીએ. અને જેમ આપણે આગળ ડિસ્કસ કર્યું, આપણી પાસે ટાઈમ ઓછો છે, એટલે નાની ઉંમરે જ આપણે આ એક્શન લેવું પડશે. એના માટે આજકાલના બધા જ હિયરિંગ હેલ્થ કેર પ્રોફેશનલ્સ ટ્રેન્ડ છે. તમે એમના પર વિશ્વાસ રાખી અને વહેલું એક્શન લેજો, એવી મારી તમને નમ્ર વિનંતી છે. સર, તમે ખાસી હિંમત આપી વાલીઓને. તો સર, તમારા એવા કોઈ બાળકો છે જેમને તમે ઓપરેશન બહુ નાની ઉંમરમાં કરી હોય અને અહીંયા વાલીઓને કેવા માંગતા હો? હા, અમારા બાળકોમાંથી આ શ્રીવેદા છે, જેને તમે જોઈ શકો છો. એના બંને કાનનું ઓપરેશન એક સાથે 10 મહિનાની ઉંમરે થયું હતું. એકચ્યુઅલી એનું પ્લાન એનાથી બી વહેલો હતો, પણ બરોડામાં ગયા વર્ષે પૂર આવી ગયું, એના લીધે 1 થી 1.5 મહિનો લેટ થઈ ગયું. પણ આજે એને 1 વર્ષ થઈ ગયું છે અને આ નાની બાળકી અત્યારે એના મમ્મી પપ્પાના અવાજને એકદમ આરામથી સાંભળી શકે છે. હવે તો સમજી બી શકે છે અને ધીરે ધીરે એને શબ્દો બી બોલવાના ચાલુ કરી દીધા છે. અને જેટલું વહેલું આપણે કરીએ એટલી સારી ભાષા. આ બીજો બાળક છે આલય, જેને બંને કાનનું ઇમ્પ્લાન્ટેશન નાની ઉંમરે 1.5 વર્ષની ઉંમરે કરાવી દીધેલું, અને આ રાઈટ ડિસિઝન માટે એના પેરેન્ટ્સ આજે બી ખૂબ જ ખુશ છે. એટલે ડેફિનેટલી આ બધા જ બાળકોએ 1 થી 1.5 વર્ષની ઉંમરે એમના પેરેન્ટ્સે ડિસિઝન લઈને એમને એક્શન લઈ લીધેલું. એટલે વાલીઓ, ગભરાશો નહીં, તમારા ડોક્ટર પર ખૂબ જ ભરોસો રાખજો. કારણ કે હવે તો નાનાથી નાનો 6 મહિના કે 7 મહિનાના બાળકનું પણ ઓપરેશન થતું હોય છે. સર, આગળ જતા મારો પ્રશ્ન ડોક્ટર ભાવિન પરીખ તમારાથી એવું છે કે જ્યારે આ મહામારીનો સમય ચાલી રહ્યો છે, ત્યારે કેટલા વાલીઓને ખબર છે કે એમના બાળકને પ્રોફાઉન્ડ હિયરિંગ લોસ એટલે કે 90 dB નો હિયરિંગ લોસ છે. તો આ સમયે વાલીઓએ શું પગલાં લેવા જોઈએ? હા, આ કોવિડ પેન્ડેમિક એ આપણા બધા માટે એક મોટી મહામારી છે અને આ વન્સ ઇન અ લાઈફ ટાઈમ મહામારી છે, જેના વિશે આપણે કોઈ પૂરી રીતે સજ્જ નથી. એટલે આપણે સેફટી એ ડેફિનેટલી ધ્યાનમાં રાખવાનું છે. પણ જો તમારા બાળકને બહેરાશ છે તો જે ઇન્વેસ્ટિગેશન્સ બાકી છે, ઓપરેશન પહેલા રસી મુકાવવાની છે, એ બધું જ બી ટાઈમ માંગે છે. અને તમારા સિટીમાં કોવિડ પેન્ડેમિક કેટલું પ્રચલિત છે એ પ્રમાણે, અને તમારા માટે ટાઈમ એ કેટલો મહત્વનો છે એ તમારા ડોક્ટર અને ઓડિયોલોજીસ્ટ ટીમ ડિસાઈડ કરશે કે તમારા કેસમાં એ વસ્તુમાં રાહ જોવામાં ફાયદો છે કે ના, ચાલુ કોવિડ કન્ડિશનમાં બી ઓપરેશન કરવાથી બાળકને વધારે ફાયદો થશે. અને કોવિડ પેન્ડેમિક માટે અમે પૂરતા પ્રિકોશન્સ લઈ અને એના માટે જે બી સેફટી લેવાની છે લઈને જ એક્શન લઈશું. એટલે તમારા બાળક વિશેનું જરૂરિયાત વિશે તમારા ઇમ્પ્લાન્ટ ટીમને મળો અને 1-to-1 કેસ બેઝ પર એમના સાથે ડિસ્કસ કરો કે આ કોવિડ ટાઈમમાં આપણે શું કરવું જોઈએ. એટલે ડોક્ટર ભાવિન પરીખના કહેવા મુજબથી સલામતી જાળવી તો નક્કી જ છે, પણ સમયનો તક એમાં ના જવા દેવો જોઈએ.
તમારા ક્લિનિકના જે પણ ગાઈડલાઈન હોય એને આપણે ફોલો કરીને આગળ પગલાઓ લેવા જોઈએ. તો સર આગળ વધતા મારો પ્રશ્ન અમિત સરથી છે કે સર જેવી રીતે તમને પણ ખબર હશે કે બાળકની બહેરાશની વિશે ખબર પડી જતી હોય છે અને કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવાનો જે નિર્ણય થતો હોય છે એની વચ્ચે ક્યારેક 1 મહિનાનો સમયગાળો લાગતો હોય છે કે ક્યારેક તો 6 થી 12 મહિનાનો સમયગાળો પણ લાગી જતો હોય છે. તો સર તમારા મત હિસાબથી નાનામાં નાના 1 મહિનો કે પછી 6 થી 12 મહિનાના ગાળામાં શું વાલીઓએ એમના બાળકને હિયરિંગ એડ પહેરાવવાનું અગત્યનું છે? હિયરિંગ એડ એક અગત્યનું વસ્તુ છે. જેમ કે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરતા હોઈએ તો ટાઈમ તો નીકળી જાય છે, રસી કરાવતા, નિર્ણય લેતા, આપણા ફંડ ભેગા કરતા અને તપાસ કરતા. તો મને લાગે છે કે જ્યારે બહેરાશ હોય તો એવું ના હોય કે એકદમ 100% બહેરાશ હોય, એકદમ સ્ટોન ડેફનેસ હોય. 5%, 10%, 20%, 30% બાળકને સંભળાતું હોય, પણ એટલાથી હિયરિંગ એડથી બધું સાંભળી ના શકે, સમજી ના શકે. પણ આ દરમિયાન અગર હિયરિંગ એડ લગાવતા હોય તો શું થાય કે એ એમનું બ્રેન સાઉન્ડની દુનિયામાં થોડું આવી જાય છે, થોડું સાઉન્ડના રિસ્પોન્સ કરવાનું ચાલુ કરી દે છે, જેનાથી કે અમને પેરેન્ટ્સને બી લાગે કે ઓહો એટલા હિયરિંગ એડ લગાવીએ છીએ તે થોડું સંભળાય છે, પૂરેપૂરું નિદાન તો નથી, પણ એનાથી મેક્સિમમ ફાયદો થાય. જ્યારે આપણે કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરીએ ત્યારે એ કોક્લિયર ઇમ્પ્લાન્ટને બહુ સરસ રીતે એક્સેપ્ટ કરી લે. નહીં તો હિયરિંગ એડ ના લગાવીએ, સીધા કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરીએ તો કદાચ ક્યારે 15 દિવસથી લઈને મહિના બાળક એક્સેપ્ટ ના કરે, કેમ કે પહેલી વખત સાંભળતા હોય. તો મને લાગે છે કે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરાવતા પહેલા હિયરિંગ એડ લગાવવું ખૂબ બહુ જરૂરી છે. અને સર તમે જેવી રીતે કીધું કે મગજના સંકેતો માટે ખૂબ અગત્યનું છે અને કોક્લિયર ઇમ્પ્લાન્ટ ઓપરેશન બાદ એ કોક્લિયર ઇમ્પ્લાન્ટ પહેરી શકે, સાઉન્ડ પ્રોસેસર પહેરે એની માટે અગત્ય છે. પણ શું સર આ વાલી અને બાળકના વચ્ચેનો જે બોન્ડ હોય એમાં કોઈ ફરક લાવતું હોય છે? એમાં જરૂર ફરક લાગે, કેમ કે શું થાય કે જ્યારે એ હિયરિંગ એડથી રિસ્પોન્સ કરે, થોડા મોટા અવાજના રિસ્પોન્સ કરે, અને ક્યારે જો આજુબાજુમાં અવાજ છે એને બી રિસ્પોન્સ કરે, તો એમને પેરેન્ટ્સને એવું લાગે કે એ સાઉન્ડ્સ ઉપર રિસ્પોન્સ કરે છે, એના લીધે ચાઇલ્ડ અને મધર યા ચાઇલ્ડ અને પેરેન્ટ્સની વચ્ચેમાં એક ઇમોશનલ બોન્ડિંગ થઈ જાય છે. અને જે ઇમોશનલ બોન્ડિંગ ધીમે ધીમે કરીને સ્ટ્રોંગ થાય જ્યારે આપણે કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરીએ. અરે વાહ, એટલે એક નાનકડું હિયરિંગ એડ પણ એના ફાયદા તો અનેક છે, જેના કારણથી આપણી કોક્લિયર ઇમ્પ્લાન્ટ પછીની યાત્રા ખૂબ જ સફળતાપૂર્વક રહેશે. સર આગળ જતા મારો બીજો પ્રશ્ન તમારી માટે એવો છે કે જેવી રીતે આપણે વેબિનારમાં કોક્લિયર ઇમ્પ્લાન્ટ સિસ્ટમ વિશે ચર્ચા કરીને, તો સર આ કોક્લિયર ઇમ્પ્લાન્ટ સિસ્ટમ કેવી છે અને એના કેટલા ભાગ છે, સર એ વિશે તમે કહી શકશો? કોક્લિયર ઇમ્પ્લાન્ટના જનરલી 2 પાર્ટ્સમાં આવે છે, 2 પાર્ટ છે. એક એવા પાર્ટ છે જેને ઇમ્પ્લાન્ટ કહેવાય જો ફર્સ્ટ તમને દેખાય છે, જે એવું તમને દેખાતું હોય સ્ક્રીન ઉપર. તો આ જો છે સર્જરી કરીને અંદર મૂકવામાં આવે છે. અને એક જો પાર્ટ છે જો તમે જોઈ રહ્યા છો કે બહારના છે, જો કાનની પાછળ લાગે, અને આ જો કોઇલ કહેવાય, જો કે જ્યારે કાનની અંદરમાં સર્જરી કરીએ તો આ ભાગ અંદર મૂકવામાં આવે છે. તો એમાં ખબર ના પડે કે ક્યાં મૂકેલું છે, કાનનું પાછળ હોય તો એ કોઇલ કેવી રીતે ફિક્સ થાય, એ લો ચુંબકથી આમાં ઓટોમેટિક ફિક્સ થઈ જાય છે. તો તમારે શોધવું ના પડે કે કાનની પાછળ ક્યાં લગાવવાનું છે. અને કાનની બહાર જો હોય છે એને સ્પીચ પ્રોસેસર કહેવાય. એ અવાજને, સૂક્ષ્મ અવાજોને કેચ કરીને અંદર સુધી તક, મગજ સુધી તક લઈ જાય છે, કાનની નસ, અને કાનની નસથી મગજ સુધી તક જાય. અને એટલા મોટા ના પહેરવું હોય તો એમાં નાના ઓપ્શન્સ બી આવે છે, જેમાંથી કે ખાલી એટલા ભાગ કાનની પાછળ રાખવું પડે છે, અને એમાં બીજા કશું કાનની ઉપર રાખવા માટે આવતું નથી. અરે વાહ, એના ખાલી 2 જ ભાગ છે. આ તો કેટલી સરસ વાત કહેવાય. તો સર આ જે કોક્લિયર ઇમ્પ્લાન્ટ સિસ્ટમ છે આ કેવી રીતે ચાલતું હોય છે એ વિશે પણ તમે વાલીઓને સમજાવી શકશો થોડું? જરૂર. તો એમાં શું છે, જો કે આપણે બહારનું ભાગ છે જેને સ્પીચ પ્રોસેસર કહીએ છીએ, એમાં 1 નંબરનું પાર્ટ જો કે કાનની પાછળ હોય છે, અને 2 નંબરનું પાર્ટ જેને કોઇલ કહેવાય. તો
તો એ બહાર વાળું જો પાર્ટ છે અવાજ કેચ કરે છે, અવાજ કેચ કરીને અને એ કોઇલ સુધી તક આવે છે, અને કોઇલ સુધી તક આવીને જ્યારે અંદર આ જો ઇમ્પ્લાન્ટ કહેવાય છે એ શું કરે, આને રિસીવર સ્ટિમ્યુલેટર કહેવાય ઉપરના પાર્ટના. અને જો ત્રીજું નંબરના પાર્ટ છે એ નીચે છે, જો કે વાયર જેવું તમને દેખાતું હોય, અને ચોથા નંબરના પાર્ટ ઇલેક્ટ્રોડ્સ જો કે કોક્લિયામાં જાય છે. તો આપણા સ્પીચ પ્રોસેસર શું કરે, અવાજ ખેંચીને અવાજ અંદરમાં જાય, અંદરમાં પ્રોસેસ થાય, અને પછી આ રિસીવર સ્ટિમ્યુલેટર એનું અવાજ કેચ કરે છે કેમ કે આ કોઇલથી જોડાયેલું હોય, અને પછી આ અવાજ સૂક્ષ્મ તરંગોથી અને એ ઇલેક્ટ્રિક કરંટમાં કન્વર્ટ થઈ જાય, અને પછી આ કાનની નસમાં જાય છે, અને કાનની નસમાંથી પછી બ્રેનમાં જતું રહે છે. જેવી રીતે આપણા કાન સાંભળે છે ઓલમોસ્ટ એનું મિમિક્સ છે, એટલે બાળક આપણા સરસ રીતે સાંભળી શકે છે. તો આ ટાઈપનું હોય છે. અને જો બહારનું એક બીજા પાર્ટ છે, જો કીધું કે બીજું પ્રોસેસર છે, તો એ પ્રોસેસરમાં કાનની ઉપર રાખવાની કશું જરૂર નથી પડતી, એની અંદર જ બધી પાર્ટ્સ હોય જો કે અવાજ કેચઅપ બી કરે છે અને રિસીવર સ્ટિમ્યુલેટરને અહીંયાથી આપી બી દે છે અંદર, અને એ બી આવી રીતે અટેચ થઈ જાય. અરે વાહ, એટલે જે બહારનો ભાગ છે એ બાળકના કાન તરીકે જ કામ કરશે, અને જે અંદરનો ભાગ છે ને એ કાનના માંથી અવાજ આવતો આપણી સાંભળવાની નસને સંકેતો આપશે, જે આગળ જઈને આપણા મગજને સંકેતો આપશે. આ કેટલા સરળ 4 સ્ટેપ્સમાં તમે સર અમને સમજાયું, એની માટે આભાર. સર આગળ જતા મારો બીજો પ્રશ્ન ડોક્ટર ભાવિન પરીખ માટે છે કે સર તમે જોયું હશે કેટલા વાલીઓ પોતાના બાળકના બે કાનનું જ ઓપરેશન કરાવવા ઈચ્છતા હશે, પણ જ્યારે ફાળો જમા કરતા હોય છે ત્યારે એમને થોડો સમય લાગતો હોય છે, અને ક્યારેક તો એક કાનના ઓપરેશન માટે ફાળો જમા થઈ જતો હોય છે, પણ બીજા કાન માટે ફાળો જમા નથી થતો. તો સર એ સમય દરમિયાન વાલીઓએ શું કરવું જોઈએ, કે એક કાનના ઓપરેશન સાથે આગળ વધવું જોઈએ કે બંને કાનનું ઓપરેશન થાય તે માટે રાહ જોવી જોઈએ? હા, જો બંને કાન સાથે થાય તો ખૂબ જ ફાયદામંદ છે, પણ ટાઈમ, જેવું આપણે આજના દિવસનો મુખ્ય હેતુ છે ટાઈમ, એ ટાઈમ ચૂકી જઈએ તો એ બહુ જ મોટો પ્રોબ્લેમ છે. એટલે 2 ઇઝ બેટર ધેન 1, બટ 1 ઇઝ ઓલવેઝ બેટર ધેન નન. એટલે જો આપણા બાળકને આપણે એટલીસ્ટ એક કાનથી સાંભળતો કરી દઈએ તો એના બ્રેનનું હિયરિંગ બ્રેનનું ડેવલપમેન્ટ ચાલુ થઈ જાય, એને સ્ટિમ્યુલેશન મળવા માંડે, અને આપણે જે અત્યંત કિંમતી ટાઈમ છે જે 3 વર્ષથી નાની ઉંમરનો, એને એકવાર એ કામ કરતું ચાલુ થઈ જાય, અને પછી જ્યારે બી ફંડ્સનું અવેલેબિલિટી થઈ જાય તો ચોક્કસપણે બીજા કાનનું બી વહેલામાં વહેલું જ ઇમ્પ્લાન્ટ કરાવી દેવું જોઈએ. પણ હા, એટલીસ્ટ એક કાનનું તો આપણે જેમ નક્કી કર્યું પહેલા 136 પ્રોટોકોલ, 6 મહિના જાય કે 2 વર્ષની ઉંમર થાય એના વચ્ચેમાં એટલીસ્ટ એક કાનમાં તો બાળક સાંભળતું થઈ જ જવું જોઈએ. એટલે કે વાલીઓ તમે સમજ્યા ને કે 2 કાન તો સૌથી શ્રેષ્ઠ હશે, પણ જો તમારાથી 2 કાન ઝડપીથી ના થતું હોય ને તો એક તો કરાવી જ લેવું જોઈએ, કારણ કે સમયની સાથે આપણી હમણાં રેસ ચાલતી હોય છે, અને એ તકનો આપણે પૂર્ણ લાભ લેવો જોઈએ. હવે લગભગ મોટા ભાગના બધા પ્રશ્નોનો જવાબ આટલી સરળ રીતે સર તમે આપ્યો છે, તો આ પ્રશ્ન હું ડોક્ટર ભાવિન પરીખ અને મિસ્ટર અમિતાનંદ દેવથી પૂછવા માંગીશ કે જેવી રીતે આપણે આખા વેબિનારમાં આપણે બેસ્ટની ચર્ચા કરી કે આપણે બાળકને બેસ્ટ બનાવવું છે, બાળક માટે બેસ્ટ જોઈએ છે, તેવી જ રીતે વાલીઓના મગજમાં બી એવા પ્રશ્ન આવતા હોય છે કે કયા બેસ્ટ સર્જન છે, કઈ બેસ્ટ ઓડિયોલોજિસ્ટ છે, કે કયા બેસ્ટ થેરેપિસ્ટ છે જ્યાં અમે જઈએ. તો સર આ વિશે તમારું શું કેવું છે? ડોક્ટર ભાવિન પરીખ, તમારું શું કેવું રહેશે આમાં? હા, જ્યારે આપણે આપણા બાળકને બેસ્ટ આપવા માંગતા હોઈએ તો આપણે એ વિશે, અને આ બાળકની અને તમારી જિંદગીનો બહુ જ મોટો નિર્ણય છે, એટલે તમે એ વિશે રિસર્ચ કરો. તમે મેં જેમ પહેલા કહ્યું કે તમે બાળકની સ્થિતિ પર અને અવેલેબલ ઓપ્શન્સ પર પૂરેપૂરું નોલેજ લો, પણ એ ટાઈમ લિમિટેડ હોવું જોઈએ કે તમે નક્કી કરો કે મારે આ વિશે 15 દિવસથી 30 દિવસમાં પૂરતી માહિતી જોઈએ છે, તો એ પૂરતી માહિતી અવેલેબલ છે બધે જ. તમે વહેલામાં વહેલું
નક્કી કરો કે તમારા માટે શું બેસ્ટ છે. અને પછી એમાં એક મોટો ભાગ ભજવે છે તમારા ઘરની નજીક, કારણ કે આ ઇમ્પ્લાન્ટ કરાવવું એ બાળક અને ઇમ્પ્લાન્ટ સેન્ટર એટલે ડોક્ટર, ઓડિયોલોજીસ્ટ, થેરાપિસ્ટ સાથેનો તમારો આખી જિંદગીભરનો નાતો છે. આ ખાલી 2 દિવસની સર્જરી કે કરાવીને તમે છૂટા થઈ ગયા એવું નથી. જ્યાં બી સર્જરી કરાવી, જ્યાં બી તમે થેરાપી લો છો, જ્યાં બી ઓડિયોલોજીસ્ટ જોડે તમે ટ્રીટમેન્ટ લો છો, એની સાથે તમારે આખી જિંદગીનો એક સંબંધ બંધાઈ જાય છે. અને એના માટે જો એ વસ્તુ તમારા ઘરેથી નજીક હશે, કારણ કે તમારે થેરાપી માટે દર અઠવાડિયે 2 વાર જવું પડે આવતા 2 થી 3 વર્ષ માટે. ઇમ્પ્લાન્ટમાં કારણ કે ઇલેક્ટ્રોનિક આઇટમ છે એટલે કંઈક ને કંઈક રિપેર, કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય, તો જો એ તમારા ઘરેથી બહુ દૂર હશે તો એ બાળકને એટલા દિવસ ઇમ્પ્લાન્ટ વગર રહેવું પડશે, જે એના માટે ખૂબ જ પરેશાની વાળી વસ્તુ છે. એટલે તમે રિસર્ચ કરો, વહેલામાં વહેલું ડિસિઝન લો અને એક્શન લો, એ જ મારો અનુરોધ છે. અને સર આ વિશે અમિત સર તમારું શું કહેવું હશે? જેવી રીતે ડોક્ટર ભાવિને કીધું કે નજદીક સેન્ટર્સ જોઈએ, રિસર્ચ કરવામાં થોડું ટાઈમ લેશો પણ બહુ વધારે ટાઈમ નહીં લેવાનું. અને જેવી રીતે બેસ્ટ સર્જનની વાત કરીએ તો જ્યાં બંને કાનનું સર્જરી થાય છે, જ્યાં તમે જાઓ અને તમને કોઈ બી તકલીફ હોય તો તમે કહી શકો છો કે હા મને કોઈ એવા રેફરન્સ આપો જેમાં તમે કર્યું હોય, તો તમે પેરેન્ટ્સથી વાત કરશો તો તમને કોન્ફિડન્સ વધારે આપશે. બીજું વાત કરીએ બેસ્ટ ઓડિયોલોજિસ્ટના, તો ઓડિયોલોજિસ્ટ જો એક વખત સર્જરી સારી રીતે થઈ ગઈ પછી તમારે મેપિંગની જરૂર પડે છે, મીન્સ અવાજ ગોઠવવું પડે છે. અને જેવી રીતે ટાઈમ ટુ ટાઈમ એમાં થોડું બહુ સેટિંગ ચાલતું રહે છે, કેમ કે અંદર ઘણા બધા ચેન્જીસ, ફિઝિકલ ચેન્જીસ થોડું થાય છે. તો એવી રીતે કે આખા જિંદગીના નાતા છે. તો જ્યાં તમે મેપિંગ કરાવવા જાઓ છો ત્યાં બી તમારે રેફરન્સ લેવું જોઈએ કે હા અહીંયા કે પેરેન્ટ્સને શું અભિપ્રાય છે. ત્રીજું છે તમારા થેરાપી, કે થેરાપી કેવું લેવું જોઈએ. તો એ બેસ્ટ થેરાપિસ્ટ જોઈએ તમને, જો કે સરસ રીતે ગાઈડ કરી શકે, ખાલી તમને નહીં આખા ફેમિલી મેમ્બરને. અને ગમે ત્યારે તમને તકલીફ પડે તો એ તમે પૂછો તો એનું ઉકેલ આવે. તો એ થેરાપી બી 2 થી 3 વર્ષ મિનિમમ લેવું પડે છે, તો એ બી બહુ સરસ રીતે જોઈએ આમાં. અને ચોથું છે તમારું બેસ્ટ કંપની. તો બેસ્ટ કંપની સિલેક્ટ કરવા માટે તમે જોઈ શકો છો કે કયા કંપની કેટલા લાંબા સમયથી સર્વિસ આપે છે, બેસ્ટ સર્વિસ આપે છે, એવી તમને પેરેન્ટ્સ કહી શકે છે. પણ એક વખત તમે રિસર્ચ કરી લીધું કે હા નજદીકના સેન્ટરમાં તમને આ બધી ફેસિલિટી અવેલેબલ છે, તો પછી વધારે રિસર્ચ કરવામાં ટાઈમ નહીં ફાળતા. નહીં તો પછી શું થાય, એની કોઈ લિમિટેશન નથી, કોઈ અંત નથી. અને આપણું જો રેસ છે ટાઈમની અગેન્સ્ટમાં છે, કેમ કે અગર આપણા બાળક 1 વર્ષનું છે, 1.5 વર્ષનું છે અને સાંભળતા તો જન્મથી થઈ જાય છે, ઇવન જન્મથી પહેલાથી થાય છે, તો આપણું રેસ ટાઈમના વિરુદ્ધમાં છે. તો જેટલા જલ્દી કરીએ એટલા આપણે વહેલા અમને બધું નિદાન કરી શકીએ. તો મારું એવું છે કે બેસ્ટ તમે એવી રીતે ચૂઝ કરી શકો છો. અરે વાહ, આટલી સરળતાથી તમે બંનેએ સમજાવી દીધું વાલીઓને કે એમની માટે રિસર્ચ કરવું તો અગત્યનું છે, પણ આ રિસર્ચ 6 મહિના 1 વર્ષ ગાળા જેટલું લાંબુ ના ચાલવું જોઈએ, કારણ કે આપણે સમયના તકનો પણ લાભ લેવો જોઈએ. જતા જતા હું ડોક્ટર ભાવિન પરીખ અને અમિત સાહેબનો ખૂબ ખૂબ આભારી માનવા માંગુ છું કે તમે તમારા દિવસમાંથી કિંમતી સમય કાઢીને અહીં અમારી સાથે જોડાયા અને વાલીઓને આટલી મહત્વપૂર્ણ વસ્તુ આટલી સરળતાથી સમજાવી દીધી. અને તમે બધા જ પ્રશ્નનો આટલો સંતોષપૂર્વક ઉકેલ પણ આપી દીધો. તો તમારો અહીં જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. થેન્ક યુ.